કે માયાઓ ન ડોલ મલારાય મલની કકુ બોલો માટે ડોલ જેવો ગોમ ગવરાયો મલારાય મલના ઘરનો નિશોન રાશો એ મારી કકુ વેલાથી એ દેવી આવો સભાવાળું એ ગોમા ગોમાના રબારીયું મડણાના રબારીયું સાગર ભુવા મારા કકુભાઈ લેબોજના રોમ ખમા કિશે સાગર ભુવા તમના ભાડીને હું રાજી મેલડીને ભાડે રાજી અન સભાવાળું મડણાના મહેમાનો જેની જેની મારી ઓળખાણ મારી લાગણી છે એની પરંપરા પાઘડીની આબરૂ મારો રોમ રાખશે સાગર ભુવા સમય આવે પળ આવે એટલે દરેકને જાતું રહેવાનું છે મફો ભુવો જતા રહ્યા મેં મેલડીજી નહીં પૂરી કોલી જતા રહ્યા પણ કોઈ મેલડીજી નહીં સમય આવશે મફા ભુવાનું ઘરની આબરૂ મારો રોમ રાખશે હું મલારાય મુલની અન સાગર ભુવા જો મેલડીની આબરૂ જો એક દાડો સાગર ભુવા સમોદર થઈ જજો જો એક દાડો જો કદાચ તમને કરોડોના ના કરી દેવરાવું તો જગતમાં મારું મલાની માતાનું જવાબ દઉં છે ઢીના આલની એ હરદાય આલની કકુ છો મારી ઓમ ઢીના આલની ડોલ મલા ભગતની કકુ વેલાસી ભાઈ સભાવાળું આ પોચ પાઘડી બેઠી છે મારા દેવ નિમકે જોમાં બેઠી છે મારા દેવના રવેચીના મેળે બેઠું છે એની આબરૂ રાખ્યું સાગર ભુવા અત્યારે હલાય એમ નતું બાકોતરના ગુંદરેથી હલાય એમ નતું પણ સોના સુપી નીકળ્યા છો જો કદાચ આ રવેચી કણ આબરૂ ના રખાવું અન બાટજું આ સાગર ભુવાની મેલડી મફા ભુવાની મેલડી વાની ઓળખાણ તમે રાખશો તો પરંપરા તમારા માર્ગમાં કોઈ દાડો ખોટો નહીં આવે હું મલા રાયમોલી માતા પૂછું ચભાવાળો પણ જોમા જગતની કહેવત છે કે જેના ગુરુ બતાયા હોય ને અન આપણો એક જ ગુરુ હોય અને ઠોન ઠોન ગુરુ કરે ને એ ચેલો પછી રખડી જાય ભાઈ ઠોન ઠોન ગુરુ કરે ને જો અહીંયા મોડાઈ જાય ને તો એ નક્કી રાખવાનું કોઈનો ના રહે ભુવાજી પણ એક ગુરુ કરે એ ચેલાનું પિયુષ બરોબર ચાલે એવું મલા રાયમોલની માતા પૂછું એટલે ભાજજો ગુરુ એક કરજો નેનું હું મડણાનું પાછળનું બાળક હું પણ ગુરુ એક છે અને ખોયું છે અહીંયા ગોતશો ને તો મોમાં જડશે બસ ખોયું હોય મડણા ને ગોતો રોબો હમ તો ના મળે પાછું એટલે જો ખોયું હોય અહીંયા ગોતજું ના ગોતી આલું તો જગતમાં મારું મલાની માતાનું ધણવામ દઉં છે જેવી તારી વાલુડી વાતો લાખમણ લાડુડી વાતો કકુભાઈ મારા હોમે નજરું થોડી નાખો
સાગર ભુવા આ લાલે ઓઢાય ને પીળે ઓઢાય પણ જો વતેડી હારી હોય ને તો ગમે એવો ઓઢો તો ફેર પડવાનો નહીં દેરું હાજર પણ આ લાલમાં લાલ થઈ જો ને પીળમ જાતા વળે પીળા થઈ જો તો બદલાઈ જો તો મારે કઈ ના હોય પણ મારા વતેડે થી દીવાની શરત છે તમે તાર પહેરો હું મજા કરાવું છું જેવા પહેરવાની હિંમત હોય એવો અને હું હિંમત આલું એવા પહેરો પણ આ પહેર્યા હાટે કોઈના હાટે બદલવું નહીં મેલડી કે આ દુનિયા કે ના અન સાગર ભુવા એક દાડો જો કદાચ તારા ભાઈનું વેણ લઈને જો નાલું તો જગતમાં મારું મલાની માતાનું ધોણવામાં દોડશે મલા રાય મલને કકુ બોલા એટલે અમારા ભગવાન બોલ્યા મારી હાલની ઓ દિવ્યાવનમાં પણ સાગર ભુવા પથારી કોણ ફેરવે હોજની પથારી ના ચો ઊંઘો છો ને એની ખબર હોય એ જ પથારી ફેરવે બીજાને પથારીની ખબર જ ના હોય તો પથારી કોણ ફેરવે ચો ઊંઘે જોમાં એ ખબર તો હોવી જોઈએ ને પણ પથારી ફેરવે ભેળો ફરતો હોય એ જ તમારી પથારી ફેરવે એટલે મેલડીનો વિશ્વાસ કરજો દુનિયાનો વિશ્વાસ ના કરતા હું મલા રાયમલની માતા કહું છું અન પૂરી કોલીની મેલડી જાગતી છે એ જાગતી ના હોત તો મડણું ગવરાયું ના હોત આજે દુનિયામાં કોઈ ઓકડી કરે ને હોજની મડણાની મેલડી ઘરેથી જોડા પહેરીને હવાર દાડા ઉજે તો હોકડી ખખડાવે એના કોમ છે પણ તમે જાગતા રહેજો મફા ભુવાનો ભાઈ છોકરાને કહું છું વેળા કહેતી છે મફો જતા રહ્યા પણ મેલડી નહીં જાય હું મલા રાયમુલની માતા એવું કહું છું અને તારા બાપનો જો વેણને દોઢ પડી જાય છે અહીંયા એક દાડો પગ ના ખોદાવું તો જગતમાં મારું મલાની માતાનું ધોળવા કરું છે પાવળિયા મલા રાયમોલની પાવળિયા ડેડોલના ચોકની કકુ છો કકુ મારી માવડી રે એ માતા ધૂણે જો બાડ ચાન નેહડે એ મલા રાય મલા ની માતા રે એ ધૂણે જો નાતવી હો ધરની મોય સમયે મને મેલડીને કકુને ઓળખી છે જોમાં મારી દેવની પારખ પાડી છે અને જેને પુણ્ય કરી છે ને એના ઘેર હંમેશા દેરું નહીં કહે ભુવા કીધા ભુવા હરખા ના હોય એક ભુવો એવો હોય તો કોકના દુઃખમાં ભાગ કરેલો હોય સભાવાળું એક માતા એવી હોય કે ભૂવો જેવો ના હોય પણ માતા પેલા પગથરે ઉતારી દીધા હોય સભાના મહેમાનો એટલે દેવ કીધે દેવ મોણો કીધે મોણો હરખું નહીં પણ મફા ભુવા દુનિયા દગા આલી દે પણ જો મેરડી દગવા લેતો તો જગતમાં મારું ભલાની વાતાનું ધરવા દોડશે પણ સભાવાળો જો ઘરના પૈસા આલીને જો આમાં ફૂગો ભરાઈને ચડાયો હોય ને તો ફૂગો આકાશમાં રહે જો પારકા પૈસે જો ફૂગો ચડાયો ને તો હવા ચીવળે નીકળી જાય પાછા અહીંયાની આવી જાય એટલે હું મલા રાયમોલની માતા એવું કહું છું હું ડેડોલના ચોકની માતા એવું કહું છું આ ગાદીએ ધોણનારી માતા એવું કહું છું મલા રાયમોલની માતા હું એવું કહું સાગર ભુવા તમારા ગળહારની મેલડીની માતા કહું છું જો કદાચ મડણાની મેલડીને ઓળખતી છું મારો ગળહાર હશે મારા કકુ લેબોતનો બેલી હારો અમઢીમ હશે ડેડોલમાં મારી ઓળખાણ હશે તો
ભાઈ ફુગા સડવા દો, આકાશમાં ગેસ ના હશે એટલે એક દાડો કોણું પડશે. હું મલા રાયમોલી માતા કહું છું. આન વેટિંગમાં લાઈનમાં ના કરું તો જગતમાં માતા ના કહેતા હું. વેરીઓ પાડવા માથે છે, માતાનો હાથ માથે છે. વેરીઓ પાડવા માથે છે, માતાનો હાથ માથે છે. અમારા ઊંચા છે ખર્ચા પૂરા પાડે માતા, મારા ઊંચા છે ખર્ચા પૂરા પાડે આ માતા. વેરીઓ પાડવામાં છે છે, બાબારીનો હાથ માથ જાય. રોમસા ભાઈ ભાઈ એક રહેજો, ભાઈ ભેળા રહેજો. દુનિયા દગાલ છે પણ ભાઈ નહીં હાલે. હોવર જાહે અન વૈકુંઠના માર્ગ પકડશો તો ભાઈ પાલસી આઈને હાથ નોખશે, બીજો નહીં નોખે. સભાળો હુનું ગમે એટલું તૂટી જાહે સાગર, તોય પાછું તૂટશે એટલે પેલો હુની પેગાળશે એટલે પાછું નવું નકોડ થઈ જાહે. અને હીરા તૂટ્યા પછી પાછા હાજા ને થાય. એટલે ભાઈ છે, રિહાશે ખરી, મનાશે ખરી, પણ પાછા હેત ઈ નહીં આવશે હુના જેવા. અને હીરાની આ હીરા ગઈ છે ને ખબર છે, 16 તરખણીઓ મારે એટલે છેલ્લું તરખણીયું ભરત પરબત આ ભૂવો શીખવાયો તો 16મું તરખણીયું તોડી નાખતો હીરા. છેલ્લું મારતો એટલે પછી ટીક પોઈન્ટ ભાલા ના થાય. પણ પેલું તો થાજુ સુરતના પટેલનું હારું તો માધુના કારખાના આ ભુવાના હીરા શીખવાડ્યા. અને પરબતનું એનું શીશીન વેળાથી પગાર બાંધવાનો ટાઈમ આવ્યો, ભુએ સીધી શેઠને બાધા લઈને કોમ થઈ ગયું, રવાના થઈ ગયો, રોમાં આવ્યો. ને કે ગજામ મરી જો જિંદગી. ભાઈ સાગર ભુવા એટલે પેલું તો પટેલનું હારું થાજુ એટલે પેલા શીખત જ ધૂણવા બેહાર્યા કે પટેલ કેટલા હગાઈ વણાશો. પટેલ કે 2 આવતી બીજ આવે ને 2 ગોળ ખવડાવું તો મેં કકુઈ ખવડાયા, ડેડોલના ગોંદરે રમેલ કરજે. અને મારા કોક એના લેખ છે, અને આવતી બીજના પરવીન ગોળ ખવડાઈ ગયા એટલે શેઠીઓ કે હવે મારે ભુવા ભાલા ને બીજા કોઈ મારવા નહીં, તમે તોડશો જ. હું કહીને કહું ને માતાને લાગે બીગ. ઘેર બેઠો પગાર આલ્યું પણ ઓછી જતા રહો. આ રમેલ કરાઈને એનું સારું થાજુ. આવા રંગમાં મોજમાં આવી ગયા ને હજી ગહતા હોય ને ઘસે પૂરું ના તો લો ભાઈ. પણ એ મારા કોક લેખ છે ને એના મારા ભવ છે, એટલે જેને મળું છું એને ક્યાંય મળતી નહીં. પણ જેના વિશ્વાસ છે, જોમાં એક દાડો ભૂવો આવે ના આવે, પણ જો મેલડી ના આવે તો જગતમાં મારું મલાની માતાનું દોડવા દોડ છે. લો ભાઈ સાગર ભાઈ, આ વેળા મજા રાતું રાતું જતી રહી. પણ જીગર આ વસ્તીને મલા તારું નામ લ્યો એટલે મારો બાપ યાદ આવે છે. ભાઈ સભાવાળો પણ મારી વેળા એવું કહેતી છે, ભલું થાજુ જાનારાનું એટલે દેરું તો આવું મજબૂત હાલતા જ્યાં. એટલે દેરું છે એટલે દુનિયા જીતશું. અને દુનિયા સાગરભાઈ જીતી લીધી. આ ના હોત ને તો મારા ઘરની આબરૂ નારો. પણ જમ્યું માજી તો જમ્યું વન આલી, પાછી માજી કે આટલી જોવે તો આટલી ગામના ગોંદરે કરી આલી. જે માજુ આલ્યું એ ના હોત તો વેડાઈ વેચાઈ જી હોત. મારા કખુભાઈ ના રોમ ઘેર હતા. દુનિયા કહેતી બંધ કરી દીધી, મુઢે બોકન્યા મરાઈ દીધો. અને દુનિયાને બતાવ્યું પણ દેરા વગર ઓળખણ જોમાં નહીં પડતી. એટલે કઈડીનું નેનું દેડીનું દેરું હોય ને તો એને હગર્યું છે. આ ડોહે ઠોન ઠોન ફર્યા જેઠો બકર લઈને. છે તો સુંદરો ની કોઈ કમ હતા, બારવટિયા જ હતા. આમ તો છે તો સુંદરો ની એ બારવટિયા હતા, પણ એ કોક દેરાનો હાથો છે. નકે મેદાનમાં જો ને
એટલે પેલા પસા ઉભા હોય અહીંયા મેદાનમાં ભલ ભલા પાછી લાકડીનો છે ને માતા સડી જાય છે અહીંયા પોચ કાઢે મેદાન આવે ને બરોબર ઉડવા મોડે એટલે ભલા ભલા એમ કહેતા હોય ને કે હું ઓલાને ઓમ કરી નાખું પેલાને ઓમ કરી નાખું પરવીણ એ તો મેદાનમાં ખબર પડે મેદાનમાં પેલું છૂટે ને હાથ ગોઠાળી એટલે મેદાનમાં ભલભલા એમ કે માતા જ નથી અમે છોડવા બદલે કાળ સડ્યો કાળ નહીં સડ્યો તમને મામા ચાલુ થઈ ગઈ છે અત્યારે વિશ્વાસ નહીં શરીરનો પણ શેતા સુંદરાની એને નોમ રાશે ને એ નથી સડી હવે એવો એ કે છે ઓમો દેખાય છે પણ પળના પીર પાકે ડેડોલ મલા રાયમોલ જતા રહ્યા વાલજી જતા રહ્યા એવા કોઈ પાકે નહીં સમય કરણ પાકે જેટલાને શેતા સુંદરા થવું હોય તો ના થવાય મલા રાયમોલ થવું હોય તો ના થવાય એ કર્યા ને ઘડિયા કર્યા એ લીટર ના થવાય પણ અત્યારે જમાનો શેનો છે ભૂલ થઈ હોય તો હાથ જોડીને ઘેર આવજો આવી મેલડી જેવા જો દરવાજા હોકડી ના ખખડાવું તો જગતમાં માતા ના કહેતા આવું મારી પરવીન જૂના મોણો જતા રહ્યા સાગર ભુવા કઢિયા કરી જાય આપણાથી થવાનું નથી વગડે માલ ઢોર ચારતા લુગડે મેલા પણ વતેડે ઉજળાયતા અત્યારે તો લુગડે ઉજળા પણ વતેડે મેલા મોણો થઈ જા કકુભાઈ સાગર વાહ મારા દેવની ઓળખાણ રાખજો ભાઈ તો કોઈ દાડો ચોય માગવું નહીં પડે ચોય જાવું નહીં પડે અને કોઈ એમ કહેતો છે ને કે મેલડી શું કકુ શું હું કોઈને માનતો જ નહીં અને દેરો વડે વખો આલે ને શું કરે કોઈના પાવર હોય ને એવાય ઘણા ફરે તો એને કહેવાનું હમણાં 2 4 5 વર્ષ હું જ પહેલી મજા કરાવું છું ને પછી જ હેડતા ફેરવું છું એ મારા કોમ છે ચમ કે પહેલી એસી ના ખવડાવું ને તો એને શું ખબર પડે કે તડકો છો ને સોયલો છો પહેલી તો મજા કરાવું એવા અડાડું ને એટલે કે હવે તો દુઃખ જ નહીં અને પછી નેસા લાવું ને પેલા રસ્તે આવા તાપ ના ભરે ડિગ્રી જેટલી હતી 43 એવી ડિગ્રી હેડતા હેડી તાર પેલી ગાડી વભરે મારો બધું ફોર્ચ્યુનરમાં ભરેલા તાર ખબર પડે કે મેલડીને કખું આવી ભાઈ એટલે કોઈ એમ કહેતું હોય કે મારું સેવક ગરીબ છે સેવકને ઓમ કરી દઉં અત્યારે તો દેરો જાગતા છે ભાઈ કોઈ ગરીબને ના બતાવતા અને પેલો જમાનો જાતો રહ્યો હવે સમય નહીં હવે દેવનો સમય છે ચિયોક વડે કોક આવી મેલડી જેવીને વળજી પડ્યો કે માં એક નારિયેલ કર્યું નારિયેલ મોટું થાય પાછું બુહાજી એટલે સભાવાળો અત્યારે કોલરે વેસું રાખે હવે ભુવા માતાઓ સેવકો કોલર આમ પકડ્યો એટલે ડંક મારી નક્કી થઈ ગયું કે તમારો કોલર હલકે ડંક મારેલો જ છે મારો એટલે મારા દેવના રહેજો કોઈ કદાચ બોલી જાય તો 2 હાથ જોડી દેજો ગરીબ થઈ જાજો ઘણી વાર અને એને ચોક વસે ગરીબમાં પંચાયતમાં ના કરું કે તમારો બાપડો હું શું નાખો તો મારું નોમ સાગર માતા ના કહેવાની લો ભાઈ મજા મેરડી ખમા કે છે મડણાની અને મેરડી પરંપરા તારી સાગર ભુવા અને મફા ભુવાના છોકરાની આબરૂ નહીં જવા દે અને ચોકમાં પરંપરા તારા આ સાગર અને મફો જતા રહ્યા પણ આ રહ્યા મફો જ છે એવા બેડા રહી અને ભેળી જો અમર જોડે ના કરું તો જગતમાં મારું મલાની માતાનું ધડવામ દોડશે લો છે ભવાડું આ કોઈ દાડો આ પાઘડી ચોય ઉતારીને ગરીબ નહીં થવા દઉં એવું મારા કકુભાઈના રોમ લો ભાઈ દરેકની જય મોટિયાળું જે આયા હે મજા અને વાયના વય નહીં મજા લો ભાઈ દરેકની જય કેમ કે આગળ કલાક ધોણી ગઈ છું